હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું ઘરમાં રહેલા જ ઇન્ગ્રીડિયન્ટ્સથી સુપર ટેસ્ટી એવો ચોખાના લોટનો નાસ્તો। તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ વેજીટેબલથી ભરપૂર ચોખાનો લોટનો નવો જ નાસ્તો। તો નાસ્તો બનાવવા માટે અહીંયા 1 કપ ચોખાનો લોટ લીધેલો છે। આ ચોખાનો લોટ ઘરમાં વપરાતા કોઈ પણ ચોખાને તમે પીસી અને ઉપયોગમાં લઈ શકો છો। અને સાથે મેં 2 ચમચી જેટલો અડદનો લોટ લીધો છે। મારી પાસે અત્યારે અડદનો લોટ હાજર છે તો લીધો છે। તમારી પાસે અડદનો લોટ ના હોય તો એકલા ચોખાના લોટથી પણ આ નાસ્તો તમે તૈયાર કરી શકો છો। લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને મિક્સ કરી લેશું। થોડું થોડું પાણી નાખતા આપણે બેટર તૈયાર કરશું। આ નાસ્તો એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે। 10 થી 15 મિનિટમાં તમારે નાસ્તો તૈયાર કરવો હોય તો આ નાસ્તો તૈયાર કરી શકો છો। અને નાસ્તો તમે બાળકોના લંચ બોક્સ કે ટિફિનમાં પણ આપી શકો છો। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે। હવે નાસ્તામાં નાખવા માટેના વેજીટેબલ જોઈ લઈએ। વેજીટેબલમાં અહીંયા મેં અડધી મકાઈ છીણીને લીધી છે। તમે ઈચ્છો તો મિક્સરમાં પીસીને પણ લઈ શકો છો। સાથે છીણેલું ગાજર, છીણેલી પત્તાકોબી, વેજીટેબલ પણ તમારી પસંદગી મુજબના તમે નાખી શકો છો અને આમાંથી કોઈ ના હોય તો સ્કીપ કરી શકો છો। મીડિયમ સાઇઝનું કેપ્સિકમ સમારીને લીધું છે, કેપ્સિકમ નાખી દઈશું। એક ડુંગળી બારીક સમારીને લીધી છે, ડુંગળી નાખી દઈશું અને ફ્રેશ કોથમરી નાખી દઈશું। તો બધા જ વેજીટેબલ આપણે બેટર સાથે સારી રીતે મિક્સ કરી લેશું। બાકીના મસાલામાં અડધી ચમચી કાળા મરીનો પાવડર નાખું છું। 1 ચમચી ચીલી ફ્લેક્સ નાખશું। જો તમે બાળકો માટે કરતા હોય તો ચીલી ફ્લેક્સ સ્કીપ કરી શકો છો। અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચીથી ઓછી હળદર અને એક નાનો ટુકડો આદુનો છીણીને નાખી દઈશું। બધું સારી રીતે મિક્સ કરી લેશું। બધા વેજીટેબલમાં ભરપૂર માત્રામાં પાણી હોવાથી આપણે વેજીટેબલ મિક્સ કરીને પછી જ આપણે બેટરને ઢીલું કરવાનું છે। જો તમે બેટર પહેલાંથી જ પાતળું કરી લીધું હશે તો વેજીટેબલ નાખતા બેટર એકદમ વધારે પાતળું થઈ જશે। અહીંયા તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે ચમચાના લેતા આ રીતના પડવું જોઈએ। આ બેટર આપણે વધારે ઘાટું નથી રાખવાનું। હવે આપણે ચોખાનો લોટ અને અડદનો લોટ બંને નાખેલો છે તો બંને થોડું પાણી એબ્ઝોર્બ કરશે, એટલે થોડીવાર ઢાંકી અને રાખી દઈશું। અહીંયા બેટરને રેસ્ટ આપ્યાને 10 મિનિટ થઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે આપણું બેટર થોડું ફૂલી ગયું છે। તો ચમચાથી એક વખત મિક્સ કરી લેશું। હવે નાસ્તો બનાવશું। નાસ્તો બનાવવા માટે મારી પાસે આ રીતે તવી છે। જો તમારી પાસે આવી તવી ના હોય તો તમે નોનસ્ટિક પેનમાં નાસ્તો બનાવી શકો છો। હવે તવીમાં આપણે 2 ટીપા જેટલું જ તેલ નાખશું અને તેલને ફેલાવી લેશું। તૈયાર કરેલા બેટરમાંથી એક મોટો ચમચો ભરી અને આપણે બેટર નાખી દઈશું। નાસ્તો બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે। બેટર તવીમાં નાખ્યા પછી ઉપરથી થોડા તલ સ્પ્રિંકલ કરશું। નાસ્તો ઉપરથી થોડો ડ્રાય થાય એટલે 2 ટીપા તેલ ઉપર ફરીથી નાખશું। અહીંયા તમે જોઈ શકો છો કે આપણે નાસ્તાની સાઈડ બધેથી ડ્રાય થઈ ગઈ છે। તો હળવા હાથે પલટાવી લેશું। બીજી બાજુ પણ નાસ્તો ગોલ્ડન બ્રાઉન થવા દેશું। બીજી બાજુએ નાસ્તો ચેક કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો બીજી બાજુ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે। તો તૈયાર થયેલો નાસ્તો આ રીતે પલટાવી અને એક પ્લેટમાં લઈ લેશું। આ રીતે પ્લેટમાં ચારેયમાં થોડું થોડું તેલ નાખી અને પાછો નાસ્તો બનાવી લેશું।
તો તૈયાર થયેલો નાસ્તો સર્વ કરશું. તો તૈયાર છે ઘરમાં રહેલા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનતો ચોખાના લોટનો નવો જ નાસ્તો. આ નાસ્તો એકદમ સોફ્ટ, અંદરથી જાળીદાર તૈયાર થયેલો છે, તમે જોઈ શકો છો. અને સાથે તૈયાર કરેલી આપણે ગ્રીન ચટણી અને ટમેટાની રેડ ચટણી પણ સર્વ કરેલી છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ નવી રીતે બનેલા ચોખાના લોટના નાસ્તાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.